नमस्कार विद्यार्थी मित्रों, आजनो अभ्यास धोरण आठ विषय गुजराती पूरक वाचन नंबर एक इच्छा काका। बा दोस्तों, हवे आपणे पाठ ने समझिए। जनैयाओ जानी वासमां आव्या त्यारे सौने ऊंट मारवू पड़े एवी आखरी तरस लागी हती। छतां पहलू काम पाणी पीवानू न कर्युं, पण पाघरण भर्या हता ए ओरडी पर ज हल्लो लई गया। कारण हतु पोष महीनो हतो, रींगणी बाळी नाखे एवा हिम पड़ता हता। तेमा वड़ी भोग जोगे जान ने उतारो पण बादरना मदवहन उपर जड़ुंबी रहेला दरबार गढ़मा मळ्यो। पछी तो टाढनी कातिल असरनु पूछवुं छूं। हजी तो समी सांज हती, जानना सामैया पण नहोता थया। त्यार पछी जमी कारवी सुवा जवाने तो हजी बहु एकनी वार हती, पण तरस लागे त्यारे कूवो खोदवा बेसाय छे। અને આ 50 માણસ વચ્ચે સાવ પાપડ જેવી પાતળી 30 ગોદડી વેવાઈએ આપેલી, એ કોને પૂરી થાય? સૌએ બબ્બે ગોદડા બગલમાં મારીને ઉતારાના મનગમતે ખૂણે સંઘરી દીધા। ખાવાનું ન જડે તો કઈ નહીં, પણ ઓઢવાનું નહીં જડે તો આખી રાત ઠૂંઠવાવું પડશે। આ સૂત્રને નજર આગળ રાખીને જ આ ગોદડા નોટ ચાલી। એલા એ ઓલો ઈચ્છા કાકો, મારો દીકરો વરનો બાપ હોય એટલો રૂવાપ કરે છે, તો એને આજે ગોદડા વિનાનો રખડાવીએ તો જ ખરા। હા હો, ઈ વાત સરસ સુજી। મારા બેટાને ગોદડા વગરનો રાખીએ તો એને ખબર પડે કે જડ્યાતા ખરા જાનૈયા। ઈ જ લાગનો છે જેતલ સરને જક્સને ચાના એક એક કપમાં પણ મારે દીકરે આડી જીભ વાવી। કહે કે ઈ તો વેવાઈને માંડવે જઈને ચા પીશું, અહીં સ્ટેશનમાં તો ચા મોંઘી દાટ જેવી હોય। એક તો પૈસા વધારે લે ને પાછી સાવ ભૂ જેવી ચા આપે। આમ કહીને આખી જાનને ચા વિનાની જ રાખી। તો આજે એના પર રીગડી કરીએ, વર રાજા ફેરા ફરી લેશે ત્યાં સુધી ઈ તો વેવાઈને માંડવે હશે, એટલે મોડો મોડો અહીં આવશે ને આપણે તો બબ્બેની સોળ તાણીને ગરડ ગરડ। પછી સામૈયા થયા, વર બેડ્યું આવ્યું અને વીવાઈને ઘેર જઈને વરરાજા તોરણ છબી આવ્યા। પણ એ તો વરરાજાને કન્યાનો લોભ હતો, જાનૈયાઓને તો જમ્યા સિવાય બીજો કયો લોભ હતો? પણ ના, આજે તો જાનૈયાઓને જમવાનો પણ એટલો લોભ નહોતો જેટલો ગાદલા ગોદડા સંભાળવાનો લોભ હતો। ખાધું ના ખાધું કરીને જાનૈયાઓ તો ઉતારે આવીને પોત પોતાના ડબલ ગાદલાઓ ઉપર પડ્યા। ઊંચે જીવે આવેલા એટલે ઓડકાર પણ ગાદલા પર સૂઈને જ ખાધા। પછી વેવાણો કલવો લઈને આવી, પણ મારા વાલીડાઓ કોઈ ઊભા ન થયા। રખેને ડીલની હૂંફ આપીને હૂંફાળું બનાવેલું ગાદલું બીજો કોઈ પચાવી પાડે? છાબ લઈને જવા માટે વરના મામાએ જાનૈયાઓને પડકાર્યા, ત્યારે એ પડકારથી જ કેટલાકના નાક ગરડ ગરડ બોલવા લાગ્યા। એલાવ, લાપસી કઈ બહુ દાબી છે, તી અટાણમાં સૌનું ધારણ વળી ગયું? પણ જવાબ આપવા જેવી મૂર્ખાઈ કોઈ કરે ખરું? છાબ લઈને પણ વરરાજાના અંગત 5 માણસો જ ગયા। ત્યાં તો પાછળથી બૂમ પડી, પાગરણ ઓછું છે એટલે વેવાઈને કહેજો જટ મોકલી આપે, નહીતર જાનૈયાઓ ટાઢે ઠરશે। વેવાઈએ અંતરિયાળ આડોશી પાડોશીના પટારા ઉઘાડાવ્યા, વાળંદ આવીને ગાદલા ગોદડાનો ઢગલો કરી ગયો। એલા એ, વેવાઈને ઘેર ઓશિકા બોશિકા છે કે પછી એમને એમ જ સૌ સૂવે છે? વાળંદે કહ્યું, ભાઈ સાહેબ, ઓશિકા ન હોય એવું બને, પણ આટલા સામટા માણસને ક્યાંથી પૂરા પડે? પૂરા ન પડે એનો અમને કોઈ વાંધો નથી, ઓશિકાની જગ્યાએ એક એક ગોદડું મૂકવું પડશે, બીજું શું? સૌએ શહેનશાહના દીકરાઓની જેમ જ લંબાવ્યું। વેવાઈને ત્યાંથી જાન બહુ મોડે જમીને ઉઠી, એટલે પાછળથી માંડવિયાઓ અને એમના પછી પીરસણિયાઓને જમતા બહુ સમય લાગ્યો।
પછી વધ્યું ઘટ્યું માંગણ ભિખારીઓને આપવામાં અને ચોકો સાફ કરવામાં રાતના 12 વાગી ગયા. વેવાઈએ વરઘોડાની તૈયારી કરવાનું કહેવડાવ્યું. વરરાજાએ શણગાર સજવા માંડ્યો. ધોતિયાની પાટલી ચીપવામાં જેટલો વખત લાગ્યો એથી 3 ગણો વખત તો સાફાએ લીધો. આજે મોડા ભેગું મોડું કરાવવું હોય એમ સાફાએ પણ જાણે રૂસણા લીધા. કેમે કર્યું વરરાજાના માથા ઉપર ફીંડલું સરખું બેસે જ નહીં. એક વખત બરોબર વીંટાઈ ગયું પણ અરીસામાં જોતા લાગ્યું કે કપાળ ઉપર વાળના વાંકડિયા જરીક દેખાતા રહેવા જોઈએ, એ નથી રહી શક્યા. બીજી વખત માંડ માંડ એ વાળનું પતાવ્યું ત્યાં છોગા માટે છેડો ટૂંકો પડ્યો. છેવટે જેમ તેમ ફીંડલું મૂકી માથે પીછી ખોસીને વરરાજા તૈયાર થયા ત્યારે રાતના 1 સુમાર થયો હતો. આ વખતે જનૈયાઓમાંના ઘણા ખરાઓએ તો એક એકી ઊંઘ પણ ખેંચી કાઢી હતી. આવી 3-3 ગોદડા અને 2 ગાદલાની હૂંફ ક્યાંથી મળે? વર ઘોડો ચડ્યો ત્યારે બહુ ઓછા જનૈયાઓ જાગતા હતા. વર, અણવર, વરના બાપ અને લૂણ ઉતારનાર 1-2 છોકરીઓ. સારું થયું કે માંડવિયા સ્ત્રી પુરુષો મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા. હથેવાળો થતા પણ બહુ વાર લાગી. 2 બ્રાહ્મણો સુપારીના ભાગ વહેંચવામાં વળી પડ્યા. તે 1 કલાકે તેમની વચ્ચે સમાધાન થયું. પછી કન્યાદાન દેવાયું, હથેવાળો પત્યો એટલે ચોરીના થાંભલા ખોળાવા શરૂ થયા. રાતના 2:30 વાગ્યા હતા. ટાળ કહે કે મારું જ કામ. વરરાજાએ તો લાંબા ડગલાની નીચે એક ગરમ બંડી ચઢાવી લીધી હતી એટલે બીક જેવું નહોતું, પણ કન્યાને હજી હમણાં જ નવડાવી હતી તેથી આ ઠારને લીધે થર થર ધ્રુજતી હતી. તેના માંસાની ધ્રુજારીને લીધે તે પર અડેલીને પડેલ તેની બહેનનો હાથ જ્યારે થરથર્યો ત્યારે એણે શાલ લાવીને કન્યાને લપેટી લીધી. આ ટાણે જાનીવાસામાં જાનૈયાઓ 1 પડખું ઊનું થવાથી 16માં હળવેકથી બીજું પડખું ફેરવતા હતા. ઈચ્છા કાકા પાસે સોપારીની થેલી હોવાથી માંડવિયાઓ તેમનો જીવ ખાતા હતા. કેટલીક સ્ત્રીઓએ તો ગીતમાં પણ ઈચ્છા કાકાને ઝડપ્યા. જોયું જોયું રે ઈચ્છા તારું મોટપણું રે, તે તો સોપારીના કટકા સારું હેઠું જોયું રે. ઠંડીમાં ઈચ્છા કાકા ધ્રુજતા હતા, છતાં આ લીટીઓ સાંભળતા ધન્યતા અનુભવી રહ્યા હતા. વરઘોડિયા ફેરા ફરી રહ્યા એટલે સૌ જાનીવાસા તરફ ઉપડ્યા. સૌથી મોખરે વાળંદ કિટસન લાઇટ લઈને ચાલતો હતો. પાછળ વરઘોડિયા, એની પાછળ અણવર, ઈચ્છા કાકા અને બીડા લેવા માટે વેવાઈ પક્ષનો સ્ત્રી વર્ગ ચાલતો હતો. ઉતારામાં અત્યારે નસકોરાનો અવાજ ન ગણીએ તો સાવ શાંતિ હતી. ગોર મહારાજે ગોત્રેજના ચાંદલા આગળ દીવો કર્યો અને 2 માટલીઓ ગોઠવી. વરઘોડિયા કોડી રમવા બેઠા. ઈચ્છા કાકાએ પોતાનો સોંપાયેલો હવાલો હજી છોડ્યો ન હતો. કોડીની રમત રમાઈ રહી એટલે વેવાણોએ બીડા માંગ્યા. ઈચ્છા કાકા સિવાય બીજો કોઈ પણ માણસ એવી શક્તિઓ નહોતો ધરાવતો જેને નાણાં વિષયક જવાબદારી સોંપી શકાય. હવે બન્યું એવું કે બીડા લેનારી વેવાણોની સંખ્યા ધાર્યા કરતા ઘણી મોટી નીકળી પડી. એ સૌને જુદી જુદી રકમના બીડા જમણા હાથની મુઠ્ઠીમાંથી ડાબી હથેળીમાં બરોબર 2 વખત ગણીને આપવા જતા ઘણો સમય વીતી ગયો. વરરાજાને તો આખા દિવસનો નકરડો ઉપવાસ હતો અને ઠેઠ મોડેથી ફરાળ મળ્યું હોવાથી એમાં કાંઈ સોદરી વળી નહોતી. એ તો થાકોડાને લીધે કડકડતું ધોત્યું અને બોસ્કીના પહેરણ સોતા કરચલી પડવાની પણ બીક રાખ્યા વિના ખાટલામાં પડ્યા. અણવર પણ આખા દિવસની ઓનરરી માના મજૂરી કરી હોવાથી થાકીને ટે થઈ ગયો હતો. તેમણે પણ જગ્યા કરીને લંબાવ્યું. વરના બાપા તો આગલી રાતે રૂપિયાની કોથળીઓ ગણવા આડે ઊંઘી જ નહોતા શક્યા. તેમાં વળી આજની પણ પોણી રાત ભાંગી. આજના ખર્ચનો હિસાબ આવતી સવારે લખવાનું નક્કી કરી તેમણે પણ કબજો ઓશિકા નીચે મૂક્યો. લુણાગરી છોકરીઓ તો આમેય ઊંઘતી જ હતી, એ તો બિચારી આવતા મેં જ ઢળી પડી.
ઈચ્છા કાકાને વેવાણોએ બીડા માટે બહુ રોકી રાખ્યા. રાતના 3 ને ટકોરે ઈચ્છા કાકા દાખલ થયા ત્યારે ઓરડામાં 300 કેન્ડલ પાવરની ફૂંફાડા નાખતી કિટસન લાઇટ સિવાય બીજું કોઈ જાગતું નહોતું. જાનૈયાઓ બધુંય પાઘરણ વીણી ચૂણીને દબાવી સૂતા હતા અને અત્યારે કેવી મીઠી ઊંઘ માણી રહ્યા હતા. બેટમજીઓએ કરી છે ને કઈ, હવે પાંસડા વીંધી નાખે એવી ટાળમાં કરવું શું? સુવાની તો ક્યાંય જગ્યા જ નહોતી, ડીલ પણ પાતળું નહોતું, નહીતર સાંકડે મોકડે પણ કોઈ 2 જણની વચ્ચે સમાસ કરી શકાત. પણ હવે ઊંઘ્યા વિના કઈ હાલ છે? ની સુવાની જગ્યા તો ધારો કે કદાચ મળી હોત તો પણ ઉઠવાનું શું? નવાબજાદાઓએ ઓશિકે પણ ગોદડા જ મૂક્યા છે અને આવી મોડી રાતે પાઘરણ લેવા વેવાઈને ત્યાં પણ કોણ જાય? વાળંદ પણ હમણાં જ વીંજણો લઈને માંડવે વહ્યો ગયો, પગલાનો જ ફેર પડ્યો. ઈચ્છા કાકા મોજાય અને એનો તોડ ન આવે એવું બને? ખાડની ચોકડી પાસે જે 2 જણ સૂતા હતા તેમની વચ્ચે સહેજ પોલાણ રહી જવા પામેલું એમાં હળવેક રહીને ઈચ્છા કાકાએ પડખાભેર ઉબડક જેવી સ્થિતિમાં લંબાવ્યું. પણ આમ જો આખી રાત પડ્યો રહું તો હાડકાના સાંધા જ રહી જાય ને એકત્રા નડિયાવાળા ખપેડામાંથી સીધા વરસતા ઠારમાં ઠૂંટવાઈ જ જાઉં કે બીજું કાંઈ થાય. છેવટે ઈચ્છા કાકા એક તુક્કો અજમાવ્યો. પડખામાં જે જણ સૂતો હતો એના વાંસા ઉપરથી પહેરણ ઊંચો કરીને હળવેક રહીને ત્યાં કાકાએ પોતાની જીભ ફેરવી. પેલો પડકીને જાગી ગયો. આંખમાં ભરેલી ઊંઘને કિટસન લાઇટનો ઉજાસ આંજી નાખતો હતો. પાછળ વાંસામાં કૂતરું જીભ ફેરવી ગયું હોય એમ ભીનું ભીનું લાગતું હતું. પણ કૂતરું તો અહીં અત્યારે ક્યાંથી આવે? ત્યારે કોઈ માણસે કઈ? ઈચ્છા કાકા, ઈચ્છા કાકાએ ફરીથી એના પગની ઘૂંટી ઉપર જીભ ફેરવી. આ શું ઈચ્છા કાકા, શું થયું છે? ઈચ્છા કાકાના મોંમાંથી લાળ ચાલી જતી હોય એમ પેલો ઊંઘભરી આંખે પણ કડી શક્યો. શું થયું છે ઈચ્છા કાકા? ઈચ્છા કાકાને હેડકી ઉપડી હોય એમ તેઓ કરી રહ્યા હતા. તેમાં વચ્ચે વચ્ચે તેઓ ત્રુટક શબ્દો બોલ્યા. તમે કોઈ જરાય ગભરાતા નહીં હો? ઈ તો હું આજે સવારે ઓલ્યું કૂતરું સહેજ દાડ બેસારી, તમે કોઈ જરાય બીજો માં. પેલાને સમજતા વાર ન લાગી કે ઈચ્છા કાકાને હડકાયું કૂતરું આવડ્યું છે ને લબરકી શરૂ થઈ છે. તુરત એણે ઉભા થઈને ગોળામાંથી પાણીનો કળશો ભર્યો અને જ્યાં જ્યાં ઈચ્છા કાકાએ જીભ ફેરવી હતી ત્યાં ત્યાં સાફ કરી નાખ્યું. પાડમાનો ભગવાનનો કે બટકું ન ભર્યું, નહીતર ભેગા ભેગી મને લબરકી ને એમાંથી હળકવા જ થાત કે બીજું કઈ. હવે ઈચ્છા કાકાની પડખે સુવાય ખરું, ઉઠીને બટકું ભરી લે તો પછી એનો ટાંટ્યો વાળવો મારે. પેલો ગભરામણમાં જ બહાર નીકળી ગયો. ત્યાં એક ફાટેલું બુંગણ પડ્યું હતું, તેના અડધા ભાગ પર લંબાવી બાકીનું અડધું માથે ઓઢી લીધું અને લબરકી ન થાય તો ઘેર જઈને શનિવારે હરમાનને નાળિયેર વધેરવાની બાધા લીધી. આજે ઈચ્છા કાકા ઉપર અડી કરવાના આશયથી અને એમની રીગડી થાય છે એ જોવાની મજા માણવા સારું ઘણા ખરા જાનૈયાઓ ઊંઘ્યા જ નહોતા અને ગોદડામાં મોં સંતાડીને મૂછમાં હસતા હતા. ઈચ્છા કાકાની હેડકીનો અવાજ સાંભળીને તેમના જમણે પડખે સૂતેલો બીજો પણ હળવેકથી ગોદડું ખસેડીને ઊભો થયો. ઈચ્છા કાકાએ કહ્યું, કા એલા કિરપા ઊભો કા થયો, તું જરાય બીજેમાં હ? અને વાક્ય પૂરું કરતા તો તેમના પાન ખાધેલ મોંમાંથી લાળનો કોગળો નીકળી પડ્યો. કાકા, અહીં મારો સાળો ધામ બહુ થાય છે, હું બારો ઓશરીમાં જાઉં છું. કિરપો બહાર ગયો. બધાએ બહાર જઈને કાકાની લબરકી વિશે બીતા બીતા ગુસપુસ કરવા માંડી. તેમનામાંના કોઈ અનુભવીએ કહ્યું કે
હડકવામાં દર્દીને માથે ગોદડા નાખતા મેં જોયા છે ખરા. એને માથે ગમે તેવું કંઈક ભારે વજન નાખી રાખવું જોઈએ, એટલે ઊભો ન થઈ શકે ને બીજો કોઈને આબડે નહીં. સૌના પેટમાં ફડક ફડક થતું હતું કે આપણે તો સવાર સુધી જાગતા જ બેસવું છે, એટલે વાંધો નહીં. પણ ન કરે નારાયણને આ બીજા ઊંઘનારામાંથી કોકને ઈચ્છો કાકો દાઢ બેસાડી દઈએ તો રામ કહાણી જ થાય ને. તુરંત સૌએ પોતપોતાના ઓઢેલા અને એ સિવાય ઓશિકે પાંગતે મૂકેલા બધાએ ગોદડા વીણી ચૂણીને ઈચ્છા કાકાને ઉઢાડી દીધા અને બહાર ઓશરીમાં ભાદરની પાટમાં વીંજાતા હિમ જેવા સુસવાટામાં અને માથે ખપેડામાંથી વરસતા ઠારમાં ખોડચાની જેમ ઠૂંટવાતા બેસી રહ્યા. ઈચ્છા કાકાને હૂંફ વળી એટલે તેમની હેડકી બેસી ગઈ. બે દિવસના ઉજાગરા વેઠેલા ઈચ્છા કાકા તે દિવસે ઊંઘ્યા છે કાંઈ? પાઠમાં ખબર પડી ગઈ છે વિદ્યાર્થી મિત્રો. તો હવે આજનું હોમવર્ક પાઠ્યપુસ્તકમાંથી જોઈ શબ્દાર્થ સારા અક્ષરે ગુજરાતીની નોટમાં લખી નાખવા. આજનો અભ્યાસ અહીં પૂર્ણ. જય સ્વામિનારાયણ.